હવે વાત શક્તિશાળી સોપાનની INS વિક્રાંતની। આજથી દેશને સમર્પિત થયું INS વિક્રાંત। 20,000 કરોડના ખર્ચે તૈયાર કરાયું છે INS વિક્રાંત। કોચી સ્થિત કોચિંગ શિપયાર્ડમાં યોજાઈ રહ્યો છે સમારોહ। PM મોદીના હસ્તે સ્વદેશ નિર્મિત INS વિક્રાંતને લીલી ઝંડી। ગત મહિને અંતિમ પરીક્ષણ સફળતાપૂર્વક પૂર્ણ કરાયું। 40,000 ટન વજનનું એરક્રાફ્ટ કેરિયર બનાવનાર 6 દેશમાં ભારતનો હાલ હવે સમાવેશ થઈ ગયો છે। ભારત સામેલ થઈ ગયું છે। INS વિક્રાંત છે તે શક્તિશાળી સોપાન છે, દેશને સમર્પિત થયું છે। PM મોદીના હસ્તે આજે દેશને સમર્પિત થયું INS વિક્રાંત। PM મોદીએ કહ્યું કે આ વોરશિપ નથી, સમુદ્રમાં તરતું શહેર છે। નેવીના નવા ધ્વજમાંથી અમે ગુલામીનું પ્રતીક હટાવ્યું। INS વિક્રાંતને નેવીને સોંપી દીધું છે સ્વદેશી એરક્રાફ્ટ કેરિયર INS વિક્રાંત। ડિફેન્સ એક્સપર્ટ ઉત્પલભાઈ વોરા આપણી સાથે જોડાઈ ગયા છે। ઉત્પલજી, BTV ન્યૂઝમાં આપનું સ્વાગત છે। INS વિક્રાંત દેશને સોંપવામાં આવ્યું છે, દેશની શક્તિમાં વધારો થયો છે। ભાવિકા, તમારી વાત બિલકુલ સાચી છે। આજનો દિવસ એ ખૂબ જ ભારત જેવા મહાન દેશ માટે ખૂબ મહત્વનો અને ઇટ્સ એ પ્રાઉડ મુમેન્ટ ફોર કન્ટ્રી લાઈક ઇન્ડિયા। અને હું એટલા માટે વધારે કહું છું કારણ કે ઇન્ડિયા ઇઝ એ પેનિન્સ્યુલર કન્ટ્રી અને ઇટ્સ એ મેરીટાઈમ કન્ટ્રી। અને મેરીટાઈમ ટ્રેડિશન્સ આપણા દેશની એટલી બધી બહુ ભવ્ય અને રીચ છે કે હજારો વર્ષો આપણા ભારતનો મેરીટાઈમ ઇતિહાસ અને હિસ્ટ્રી રહેલો છે। તમે ચોલાર કિંગડમ લો કે સાતવાહના કે શિવાજી અને ઇવન આપણા ગુજરાતની અંદર પણ કે જે ત્રણેય સાઈડેથી ગુજરાતનો દરિયાકાંઠો ગુજરાતને જે જાતની જાવતલાલી આપી રહ્યો છે અને આપી રહ્યો હતો ભૂતકાળની અંદર, એ જોતા ભારત જેવા દેશ માટે આ INS વિક્રાંત જેવું ઇન્ડિજિનિયસલી બિલ્ડ એરક્રાફ્ટ કેરિયર જ્યારે નેવીને મળે ત્યારે બહુ જ એ પ્રાઉડ ફિલિંગ થાય અને દરેક દેશવાસીએ એનું ગૌરવ અનુભવવું જોઈએ। અને આજ સવારથી જ્યારથી પણ આ પ્રોગ્રામ શરૂ થયા છે નેશનલ ચેનલ પર, આપણી ગુજરાતની ચેનલો પર, એટલે ઘણા બધા ટેકનિકલ સ્પેસિફિકેશન ને ટેકનિકલ નંબર્સ આપણા વ્યુઅર્સે ઓલરેડી જોઈ લીધા હશે। માટે એ વસ્તુ પર વધારે ધ્યાન આપ્યા કરતા લેટ અસ નાઉ કોન્સન્ટ્રેટ ઓન ધી જીઓ સ્ટ્રેટેજિક એન્ડ જીઓ પોલિટિકલ પર્સપેક્ટિવ ને ઇમ્પોર્ટન્સ ઓફ ધીઝ એરક્રાફ્ટ કેરિયર। એવું નથી કે આ એરક્રાફ્ટ કેરિયર ઇન્ડિયન નેવીને ફર્સ્ટ ટાઈમ મળ્યું। 1950 થી આપણે એરક્રાફ્ટ કેરિયર ઇન્ડિયન નેવી ઓપરેટ કરતું આવ્યું છે અને માટે વેધર ઇટ વોઝ વિક્રાંત, ઓલ્ડ વિક્રાંત, વિરાટ અને ઇવન વિક્રમાદિત્ય અને પછી હવે આ નવું વિક્રાંત। તમને જેમ આપણે વ્યુઅર્સને કહેવું જોઈએ કે નેવીની નેલ્સોનિયન ડેઝ વખતથી એ જાતની ટ્રેડિશન્સ છે કે દરેક શિપને એનો સોલ હોય, એનો આત્મા હોય અને માટે જ્યારે શિપ કોઈ વેધર એરક્રાફ્ટ કેરિયર, ડિસ્ટ્રોયર, ફ્રિગેટ એ દરેકને જ્યારે કાર્યકાળ પૂરો થાય એને એની એક્ટિવ કમિશન સર્વિસ ત્યારે એને ડીકમિશન કરવામાં આવે। ડીકમિશન કરવામાં આવે ત્યારે ધ શિપ લેઝ ટુ ધ રેસ્ટ, પણ એનો જે આત્મા છે ધેટ ગેટ્સ રીક્રિસ્ટન અને ઇટ ગેટ્સ રીબોર્ન અગેન। અને વિક્રાંતની અંદર પણ એ થયું છે। ઓલ્ડ વિક્રાંત વોઝ ડીકમિશન અને ડીકમિશન એની જે ગ્લોરિયસ સર્વિસ કે બાંગ્લાદેશ વોરની લઈ લો કે 1950 થી એ પછીનો જે કાર્યકાળ હતો, IPKF ઓપરેશન્સ અને બધાની અંદર વિક્રાંતે બહુ ગ્લોરિયસ સર્વિસ આપી હતી। એ જ ટ્રેડિશનલ પાસ સાથે વિક્રાંત આજે રીબોર્ન થયું છે અને ધી મેઇન વસ્તુ એ છે કે એની અંદર 76% કોમ્પોનન્ટ્સ અને કન્ટેન્ટ્સ આર ઇન્ડિજિનિયસ એટલે સ્વદેશી છે। એના વાલ્સ, પાઇપલાઇન, કેબલ્સ, સ્ટીલ, ધી ટેકનોલોજી, ધ ડિઝાઇન અને કન્સ્ટ્રક્શન કેપેબિલિટી આ બધું આપણી ઇન્ડિજિનિયસ શિપયાર્ડે એને લીધે આ બધું રિયલાઇઝ થઈ શક્યું છે। માટે ઇટ હેઝ બીન એ વેરી વેરી હાર્ડ સ્ટ્રગલ ફોર ઇન્ડિયન નેવી અને ઇન્ડિયા એઝ એ નેશન અને ઇન્ડિયન નેવી માટે।
કારણ કે કોઈ પણ કન્ટ્રી માટે એ ઇવન એક નાનું વોરશિપ બનાવવું કે ફ્રિગેટ અથવા ગાઇડેડ મિસાઇલ ફ્રિગેટ કે ગાઇડેડ મિસાઇલ ડિસ્ટ્રોયર or a general purpose frigate કે general purpose destroyer, એ itself is a very big thing. કારણ કે the warship construction, design અને launching a warship and then putting to the concept of operation, that itself is a very big thing. અને many modern nations of the world પણ એ લોકોને માટે આ પોસિબલ નથી. ખાલી દુનિયાના 6 દેશો માટે આ બધું પોસિબલ છે અને આ જાતની એમ્બિશન્સ અને આ જાતની એસ્પિરેશન્સ રિયલાઇઝ કરવાની શક્તિ છે. અને માટે આ જે ટેકનિકલ પ્રોવેસ, ટેકનોલોજીકલ પ્રોવેસ અને જે જાતના મોડર્ન ટેકનોલોજીને હાર્નેસ કરીને અને જે જાતનું એને ઇન્ટરલિંકિંગ કરવામાં આવે અને પછી જ્યારે વોરશિપ બનાવવામાં આવે, that itself is a big achievement for the nation. અને એરક્રાફ્ટ કેરિયર કન્સ્ટ્રક્શન, ડિઝાઇન, બિલ્ડિંગ, ફ્લોટિંગ, and launching, carrying out sea trials અને પછી અલ્ટિમેટલી એને કમિશન કરીને નેવીને સમર્પિત કરવું, એ તો that puts India in a totally different league of nations, in the league of advanced nations. માટે આજનો દિવસ છે એ ખૂબ જ મહત્વનો અને બહુ પ્રાઉડ મુમેન્ટ છે, એમાં કોઈ સવાલ નથી. Now let us come to the aircraft carrier and its role. જેમ એનું નામ કહે છે aircraft carrier, it carries fighter aircraft, it carries the air early warning aircraft, helicopters, commando helicopters, search and rescue helicopters, and in addition to that the anti-submarine warfare helicopters અને aircraft. માટે it is a composite, જેમ આપણા honorable prime minister એ કહ્યું, it is absolutely right that it is a floating city. It is એની અંદર 1700 sailors અને officers put together, જેને કહેવાય કે ship's complement, એ 1700 જણાનો હોય છે અને these are they are totally dedicated people. અને જે જાતનો એની અંદર લોજિસ્ટિક, આર્મામેન્ટ, વેપન સેન્સર્સ અને એ બધાના જે ઇલેક્ટ્રોનિક વોરફેર સ્વીટ અને જે સાથે બધું એને કમ્પોઝ કરીને એને યુટિલાઇઝ કરવામાં આવે ઇન ધી કોન્સેપ્ટ ઓફ ઓપરેશન, that itself is phenomenal. માટે જ્યારે એરક્રાફ્ટ કેરિયર મૂવ થાય ત્યારે ઓફકોર્સ એનો જે મેઇન વેપન છે that is the fighter aircraft and anti-submarine warfare aircraft as well as the helicopters. પણ એની સાથે સાથે it is a classic operation of CBG or a carrier battle group. And the carrier battle group, is always comprising of very potent warships કે જે એને સપોર્ટ આપતા હોય છે. માટે એરક્રાફ્ટ કેરિયરની આજુબાજુ વેરિયસ ટાઈપ ઓફ બધા એને ઇન ટિપિકલ નેવલ પાર્લન્સ ઇટ ઇઝ કોલ્ડ સ્ક્રીન, અને સ્ક્રીન એને ફોર્મ કરવામાં આવે અને that is comprising of anti submarine warfare ships, anti missiles defense ships, anti missile defense, અને આ બધા સાથે as a composite unit the carrier battle group moves and takes the battle to the backyard of the enemy. So now imagine if tomorrow if you want to go and fight a naval battle in the maritime domain in Indo-Pacific region, South China Seas, or maybe in the far off places in the Indian Ocean, Bay of Bengal, you are ready to move because the mobility and the potency of the carrier battle group, that itself petrifies the enemy. અને therefore it is એને જો એને ખરેખર ક્લાસિક નેવલ ટર્મમાં કહેવામાં આવે તો ઉપર એરક્રાફ્ટ્સ અને બોમ્બર્સ, નીચે સપોર્ટેડ બાય ધી કેરિયર બેટલ ગ્રુપના શિપ્સ અને અંડરનીથ there are submarines. માટે it is a total weapon package, weapon and sensor package, and that the war potential is taken on the right to the shores of the enemy. માટે we are now in a totally different league of the nation. It is a different kind of maritime warfare we can do. And we were doing it with the aircraft carriers like Vikrant, Virat and Vikramaditya. But this aircraft carrier is almost over 50,000 ton. It is called the medium level aircraft. Of course, we are not, let's be very honest, we are not in the same as USA or UK or Russia, which operate to the tune of 1,20,000 tons and almost 120 aircrafts, which operate from there, including nuclear capability. So we have a long way to go, but definitely for a country like India, which is a credible regional power, this 50,000 tons of medium heavy aircraft carrier and carrier battle group
it puts India in a different league of nations. And we can do now sea power projection. And that is what the basic, the Navy operates on two concepts, basic concepts, sea control and sea denial. Sea control is done basically by the carrier battle groups, submarine and the not submarine, but with the destroyers and frigates and the support, units like, the oil tankers. And the sea denial is basically the role of the submarines of various nature. And now, as you know, that India has the capability, even in the nuclear arena also, the Navy provides the third dimension of the nuclear triad. And therefore, we have a second strike capability. So all these put together, Indian Navy now, has got, tremendous amount of punch and the teeth, and that at any time of, the requirement, at time and place of our choosing, we can actually do our power projection to adversaries like China and Pakistan. And therefore, or even the China-Pakistan combined nexus or the સ્વદેશી બનેલું આ જે કહી શકાય INS વિક્રાંત છે હિન્દ મહાસાગરમાં નેવીની શક્તિમાં ઘણો વધારો કરી રહ્યું છે. આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો ભારત માટે ગૌરવની ક્ષણ છે અને સાથે સાથે જે મજબૂતાઈ હવે ખાસ કરીને મળી રહી છે. INS વિક્રાંત છે 20,000 કરોડના ખર્ચે બન્યું છે, પરંતુ દેશને સમર્પિત આજથી થયું છે એટલે હિન્દ મહાસાગરમાં નેવીની શક્તિમાં ચોક્કસપણે વધારો થયો છે. અને અત્યારે તો ખાસ કહી શકાય કે હિન્દ મહાસાગરમાં જે શક્તિ વધી છે અને સાથે જ જે 3 લડાકુ વિમાન છે ત્યાં કેરિયર પર કહી શકાય તૈનાત રહેશે.